બોલો બેન. સર મેં તમારા વિડીયો જોયા કેમેસ્ટ્રીમાં ચેપ્ટર 7ના. મને કેમેસ્ટ્રીમાં ફાવ્યું, એટલો બધો વાંધો નથી આવતો. અને કાલે થોડોક ઇન્ટરનેટ બહુ ઇશ્યુ હતો તો રાતે મારે જોવા પડ્યા, તો 2 વાગ્યાથી શરૂ કર્યા હતા. તો અત્યારે ખાલી 2 લેક્ચર બાકી રહ્યા છે. તો ક્વેશ્ચન મારાથી સોલ્વ અત્યારે, એટલે લેક્ચર જોયા નહોતા તો હું ક્વેશ્ચન કઈ રીતે સોલ્વ કરું? તો અત્યારે હું હવે ક્વેશ્ચન સોલ્વ કરવા બેસીસ 2 લેક્ચર પૂરા કરીને. અને મને નથી લાગતું કે વાંધો આવશે, કેમ કે જે અમારી સ્કૂલમાં અમારા સરે જે ફોર્મ્યુલા શોર્ટકટમાં નહોતા લખાવ્યા ને, એટલા ફોર્મ્યુલા અને એટલા મસ્ત આમ ઇઝીલી યાદ રહી જાય છે જે રીતે સર સમજાવે છે. ગોખવાની જરૂર નથી પડતી. લેક્ચર પતે એટલે આમ રિવાઇઝ કરીએ એટલે બધું યાદ આવવા માંડે છે. મસ્ત લાગ્યા બધા વિડીયો, મને ગમ્યા. તો મેં વિચાર્યું, મેં મારા ફુવાને કીધું કે અમારે જોઈન થવાનો વિચાર છે એમ. તો ફુવા કે થઈ જા, વાંધો નહીં તમ તારે. બસ હવે સર તમારે એટલું જ કહેવાનું છે કે મારે શું અને ક્યારે કરવાનું છે, બસ. બાકી તમે કયો એ કરવા તૈયાર છું, રાત દિવસ મહેનત હું કરીશ. તારા ચહેરા ઉપર કોન્ફિડન્સ દેખાય છે, બરોબર છે. અને જ્યારે પહેલી વાર વાત થઈ હતી ને, ત્યારે તું કોન્ફિડન્ટ નહોતી. તને ડાઉટ હતો, ક્વેશ્ચન હતો કે મારો સમય તો નહીં બગડે ને. હા સર, મારી પાસે પહેલા કોઈ આવું ગાઈડન્સ આપવા વાળું મારી પાસે કોઈ નહોતું. યુટ્યુબ માંથી તો કેટલા સર આવી જાય ગાઈડન્સ આપે, પણ એવું તો ન આપે ને જે પર્સનલી આપી શકે. બહુ સિમ્પલ છે. યુટ્યુબમાં જે ગાઈડન્સ આવતું હોય ને એ સમૂહમાં આવતું હોય છે. તમારે શેની જરૂર છે ને, એ એક શિક્ષક એના અનુભવના આધારે તમારી સાથે વાતચીત કરે, તમારી નીડને ઓળખે અને તમને કે તારે આની જરૂર છે, તું આમાં જા, તું ટાઈમપાસ ન કર. લોકો 2-2 વર્ષ ટાઈમપાસ કરે છે મોટી મોટી સ્કૂલોમાં, મોટી મોટી ઇન્સ્ટિટ્યૂટોમાં. બેનરો જોઈ જોઈને એડમિશનો લે છે. અને ખરેખર હું તો સિમ્પલ કહું છું કે મારા ખાલી આ 2,000 રૂપિયાના લેક્ચરો જોઈ લે ને, તો એને કોઈ મોટી ઇન્સ્ટિટ્યૂટમાં જવાની જરૂર નથી. હા, જેને મારી સાથે કનેક્ટ કરવું છે, ટાઈમ ટેબલ જોઈએ છે, એક પ્રોપર રસ્તો જોઈએ છે, અટવાય છે, સર સાથેનું ગાઈડન્સ જોઈએ છે, એક એવો માર્ગદર્શક જોઈએ છે કે જે એને દરેક બાબતમાં માર્ગદર્શન કરે, તો એને અમારી સાથે લાઈવ કનેક્ટ રહેવું પડે. પણ જો વિદ્યાર્થી પોતે સક્ષમ છે ને કે નહીં સર હું તો મારી રીતે ફોડી લઈશ, તો એ અમારા ખાલી 2,000 રૂપિયાના લેક્ચર જોઈને છે ને નીટ ક્લિયર કરી શકે. એને કોઈ મોટી ઇન્સ્ટિટ્યૂટની જરૂર નથી. અમારા લેક્ચરો બોર્ડે કરાવી શકે છે, નીટે કરાવી શકે. આમ શું ન કરાવી શકે? આમ ખાલી થિયરી નું પ્રેક્ટિસ ન કરાવી શકે, એ તમારે જાતે કરવી પડે. તો એ તો તમે કોઈ સ્કૂલમાં જતા જ હોય, સરકારી સ્કૂલ હોય, હાફ ડે સ્કૂલ હોય, કે જે થિયરી કરાવે છે. પેલા માઇન્ડમાં કેવું હોય કે મોટા ઇન્સ્ટિટ્યૂટ હોય ત્યાં રિઝલ્ટ એનું સારું હોય તો આપણે એના લેક્ચર જોઈએ. મતલબ પેલા જયારે 11th 12th શરૂ થયું, 11th અને 12thમાં હું ફિઝિક્સ વાળા છે, પછી બાયજ્યુસ છે, આ ટીચરના જે યુટ્યુબમાં આવે ને એમાં હું જોતી હતી. પછી 11thમાં અડધું પૂરું થયું ને પછી એમ થયું આ ઇંગ્લિશ પલ્લે નહીં પડે હવે. તો પછી મેં એમ વિચાર્યું કે હવે ગુજરાતીમાં સર્ચ કરીએ. તો ગુજરાતીમાં અડધું તો મને ફાવતું જ નહોતું, કેમ કે બહુ સ્લો મોશનમાં એમની મેથડ મને ખબર નહોતી પડતી. પછી જયારે મેં બોર્ડ આવી ત્યારે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન સર્ચ મારે ત્યારે તમારી ચેનલ જોઈ. પછી મેં કીધું હવે એટલા બધા સરને ટ્રાય માર્યા છે તો એક વાર આ સરને ટ્રાય મારીએ. પછી મેં તમારો જે મોટિવેશન જે એક વિડીયો હતો, એક જેને કંઈક નીટ ક્લિયર કરી હતી, જેને 400 સમથિંગ માર્ક્સ આવ્યા હતા ને પછી એને અપ આવ્યા હતા, બીજા રીનીટ કર્યું હતું એને. બસ એ વિડીયો જોઈને પછી મેં મારા ફુવાને કીધું હતું. સરસ, ચાલો તો હવે કેવી રીતે શરૂઆત કરવાની છે બોલ. કે હજી ક્વેશ્ચન સોલ્વ કરી લે પેલા, એટલે કોન્ફિડન્સ વધી જાય, બરોબર છે. નહીં નહીં સર, હવે તો પાક્કું જ છે. હવે ક્વેશ્ચન સોલ્વ થઈ જ જશે, કેમ કે થિયરી તમે કહેતા હતા ને કન્સેપ્ટ કાચા હશે, ખરેખર મારા કન્સેપ્ટ બહુ કાચા હતા. કેમ કે મને જયારે અમને સ્કૂલમાં ભણાવ્યું તો અમે રિવાઇઝ કરતા હતા. પછી ક્વેશ્ચન સોલ્વ ન થાય તો હું આમ શું કહેવાય મૂંઝવણમાં મુકાઈ જાઉં. મને ડાઉટ રહે મનમાં કે હું ક્યાં કાચી પડું છું, મને ક્યાં હું નથી આવડતું ને મને ખબર ન પડે, કેમ કે બધી થિયરી તો ગોખાઈ ગઈ હોય. આપણે રિવાઇઝ વારંવાર કરીએ તો પછી ક્યાં અટવાતી હતી ને અમારા સરે અમને કઈ થોડીક હેલ્પ ના કરી. કે મને કીધું, બહુ કીધું કે આમાં તું અટવાતી છો, આમાં જો મેં બધી ટ્રાય કરી. પછી ઈ સરને મેં મૂક્યા. પછી મેં બીજા યુટ્યુબમાં સર્ચ કર્યું. મેં મારી રીતે જેટલા રસ્તા અપનાવવા હતા બધા રસ્તા અપનાવ્યા, મતલબમાં જે મારા ક્વેશ્ચન સોલ્વ કરી શકે. પણ મને લાગ્યું કે આ થિયરી મારી ખરેખર કાચી હતી, જે તમારા વિડીયો જોઈને મને રિયલાઇઝ થયું અત્યારે કે ખરેખર થિયરી કાચી છે તો હું ક્વેશ્ચન કઈ રીતે સોલ્વ કરી શકું. કેમ કે જે અમુક જે વર્ડ હોય એ આપણને સર પર્ટિક્યુલરલી ન સમજાવતા હોય, જે તમારા વિડીયોમાં બધા સર સમજાવે છે.
એ મને બહુ જ ગમ્યું કે એક એક વર્ડનો મતલબ મિનિંગ સાથે બધું જ ડિટેલમાં. એવું નહીં કે આ બીજા ચેપ્ટર નો છે તો સ્ટુડન્ટને કહી દે કે તો આ ચેપ્ટર આપણે ભણ્યા હતા એમાં આવ્યું હતું, એવું નહીં. જ્યારે આવ્યું જે આવ્યું એનું સમજાવી દીધું, મતલબ મિનિંગ સમજાવ્યો એનો, ભલે બીજા ચેપ્ટર નો હોય કોઈ ટોપિક તોય સમજાવી દીધું એમ. બધા જ સબ્જેક્ટના લેક્ચરો એવા છે. ફરક ખાલી એટલો છે તમે એમાંથી કેટલું લઈ શકો છો. તારી પાસે 40 દિવસનો સમય છે. આ 40 દિવસમાં પહેલા પૂરેપૂરી મહેનત કરી લે, કારણ કે 40 દિવસમાં હું તને પ્રયત્ન કરીશ કે ભાઈ મારી પાસે જે નોલેજ છે ને તને જેટલું જોઈએ છે એ પ્રમાણે અમે આપવાનો પ્રયત્ન કરશું. બરોબર છે? હા, બસ એટલું જ કરવાનું. તમે કયો ને એ જ પ્રમાણે શરૂઆત કરવાની છે, 11th 12th બંને. હા, 11th થી શરૂઆત કરવાની છે. ઓકે, હા ચાલો તો એક્શન પ્લાન બનાવીએ. ઓકે. હા. કોમ્પ્યુટરની પરીક્ષા પૂરી થાય ને પછી 11મું ઉપાડ લેવાનું છે સીધું. તારે લાઈવ ક્રેશ કોર્સમાં જોઈન થવું છે? હા. લાઈવમાં જોઈન થવું છે? હા. ઓકે, તો લાઈવ ને પહેલા સમજજે, લાઈવ તારા કન્સેપ્ટ ક્લિયર નહીં કરે. લાઈવ તારા કન્સેપ્ટ ક્લિયર નહીં કરે. રિવિઝન. હા, લાઈવ તને રિવિઝન કરશે. લાઈવમાં તને એ ખબર પડશે કે આ ચેપ્ટરમાંથી શું પૂછાઈ શકે છે અને કેટલું કરવાનું છે, જેથી એક વખત રિવાઇઝ થઈ જાય. જ્યારે તું એ ચેપ્ટર કરવા બેસે ને ત્યારે તને ખબર હોય આ ચેપ્ટરમાં મારે આટલું ઇમ્પોર્ટન્ટ છે, મારે એના ઉપર વર્ક કરવાનું છે. 17મું ચેપ્ટર છે તો 17માં વિદ્યાર્થીને ટોપિક કેવો પ્રોબ્લેમ આપે છે? O2 CO2 નું વહન. તો હું એને O2 CO2 ના વહનમાં લઈ જાઉં. લેક્ચરમાં ડીપલી એ કોન્સેપ્ટ ક્લિયર થાય. તમે લાઈવમાં તો 3, 3.5, 4 કલાક ભણશો. બાકીના ટાઈમમાં જે ટોપિક તમને નથી આવડતો અને સરે કીધું છે ઇમ્પોર્ટન્ટ છે તો તમને ડિટેલ લેક્ચર આપવામાં આવે છે. તમારે ડિટેલ લેક્ચર જોવાના છે. જે ટોપિક તમને નથી આવડતો ને તો તમને ખ્યાલ આવશે કે અચ્છા મને આ લેક્ચર આવડે છે અને આ લેક્ચર નથી આવડતું. બાકી તમે વિચારશો કે નહીં હું કોઈ ઓફલાઈનમાં જાઉં કે ઓનલાઈનમાં જાઉં, ક્યારેય એવું શક્ય નહીં બને કે તમને 40 દિવસમાં તમારા બધા કન્સેપ્ટ ક્લિયર થઈ જાય. અને ચમત્કાર કહેવાય ને, આવા ચમત્કારો સાયન્સમાં બનતા નથી. બને તો રેયર કેસીસમાં બને. પણ હા, તમારી પાસે 14 કલાક છે, 15 કલાક છે. આ 14-15 કલાકને ઓર્ગેનાઇઝ રીતે તમે જો નક્કી કરો ને કે હું આ ચેપ્ટર મારે તકલીફ છે, હું આમાં આટલા કલાક આપીશ, આ લેક્ચર હું જોઈ લઈશ અને પછી હું ક્વેશ્ચન સોલ્વ કરીશ, પછી હું પેપર આપીશ, તો તમે ધીમે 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 તમારી જે મંજિલ છે, તમારું લક્ષ્ય છે ત્યાં સુધી તમે પહોંચી શકો છો. લાઈવમાં આવવાનું છે રિવિઝન કરવા માટે. જે રિવિઝન માટે મને 4 કલાક જોઈએ છે, 3 કલાક જોઈએ છે, કંટાળો આવશે. એ રિવિઝનમાં મને ઘણા બધા ડિસ્ટર્બન્સ થશે, પાણી પીવાનું મન થશે, ખાવાનું મન થશે, ફ્રીજ ખોલવાનું મન થશે. એવું કાંઈ ન થાય. લાઈવમાં બેઠા હોય ને એટલે એક જ ધારા એક વન સિટિંગમાં આપણું એટલીસ્ટ જેટલું પણ ચાલે ને એટલું ક્વિક શું થઈ જાય, રિવિઝન થઈ જાય. માનો આ મેથડ છે ભણવા માટેની, ક્રેશ કોર્સ. આપણે જ્યાં ક્રેશ કોર્સ એટલે શું? તો કે પહેલેથી શરૂ કર્યું છેલ્લે સુધી આમ ઓલી રાજધાની એક્સપ્રેસ કેમ ફાસે ફાસ જાતી હોય એવી રીતે સર શરૂ કરે તો છેક પૂરું થાય ને ત્યાં સુધી સર શરૂ કરે. સ્ટુડન્ટે ખાલી જોવાનું ઓકે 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 ઓકે. એને આવડતું હોય એમાં એ ટાઈમ પાસ કરે, ન આવડતું હોય તો એને એમને ઉપર ઉપરથી જ આપ્યું છે. તમારે જે નથી આવડતું ને એના ઉપર વર્ક કરવાનું છે. ઓકે, આ મારા રિઝલ્ટ છે. કેમ? તો કે અમે વિદ્યાર્થીઓ ઉપર વર્ક કરીએ છીએ, વિદ્યાર્થીઓ સાથે 1 to 1 વાત કરીએ છીએ, એના પ્રોબ્લેમને આધારે એને ટાઈમ ટેબલ આપીએ છીએ કે તારે આ પ્રમાણે વર્ક કરવાનું છે અને એ પ્રમાણે વર્ક કરે તો એના માર્ક્સ જોઈએ એટલા આવે છે. બરોબર છે? જો કે આ અમારા ઓફલાઈન ના રિઝલ્ટ છે અને ત્યારે તો 519 માર્કે સરકારીમાં મળી જતું. 2019 ની વાત છે, અત્યારે 2023 ચાલે છે. ઓકે, ચાલો. તો આ ટાઈમ ટેબલ છે એટલે તું શરૂઆત કરીશ. માની લે કે તું આજે નક્કી કરી નાખે છે કે આજે તું આ ચેપ્ટર લઈ લેશું તો 21 તારીખે એટલે કાલ સાંજે ગમે ત્યારે તું એક્ઝામ આપી દે. 720 માર્ક્સની એક્ઝામ હશે એટલે પહેલી એક્ઝામ આપી દેવાની 11માના પાર્ટ 1 ની. પછી તમારી એક્ઝામ પૂરી થશે કોમ્પ્યુટરની કઈ તારીખે? 25. 25 તારીખ પછી આવી અને તું આ બીજું પેપર લઈ લઈશ. રોજ એક પેપર કરવાનું છે એટલે એક દિવસમાં તારે આટલા ચેપ્ટરો કમ્પ્લીટ કરવાના છે. હવે તને એમ થશે કે સાહેબ એક દિવસમાં આટલા બધા ચેપ્ટરો કેવી રીતે કમ્પ્લીટ થાય? તો મારી પાસે એક ચેપ્ટરને એક આખો દિવસ આપવાનો સમય તો છે જ નહીં.
તો તારે તારા ચેપ્ટરોના પછી લિસ્ટ બનાવવાના છે કે ચેપ્ટર 4 માં તને શું નથી આવડતું, ચેપ્ટર 5 માં શું નથી આવડતું, ચેપ્ટર 3, 4 માં શું નથી આવડતું, એના ઉપર પહેલા વર્ક કરવાનું છે. તમારા ટેસ્ટ સિરીઝની અંદર રેકોર્ડેડ લેક્ચરો આપ્યા છે, એમાંથી તમે ટોપિક જોઈ શકો છો જો નો આવડે તો. હવે જો એક દિવસમાં બધું સોલ્યુશન નહીં મળે, અને એ સોલ્યુશન આપીશ ને તો એ ખાલી અને ખાલી થિયરી હશે. એક નાનું પગલું તે લીધું, તો નાનું પગલું શું હતું કે સર તમારા ટ્રાયલ લેક્ચરો હું જોઉં જેથી તને કોન્ફિડન્સ આવે. આ એક નાનું સ્ટેપ હતું, એ નાનું સ્ટેપ તે લઈ લીધું. હવે બીજું સ્ટેપ એ છે કે તને થોડોક ટ્રસ્ટ આવ્યો, થોડોક નહીં ઘણો ટ્રસ્ટ આવ્યો કે હું અહીંથી આ લેવલે પહોંચી શકીશ, કે તારી ભણવાની કેપેસિટી કેટલી છે, તો કેટલા કલાક વાંચી શકે છે, કેટલા કલાક ઇફેક્ટિવ વંચાય છે, કેટલો ટાઈમ પાસ થાય છે, આ બધું તને ખબર છે. અને એ પ્રમાણે તું તારું ટાઈમ ટેબલ સેટ કર. ટાઈમ ટેબલ સેટ થાય પછી મારી યાર ખાલી એક ફોટો શેર કરી દેજે કે સર મેં આવી રીતે ટાઈમ ટેબલ બનાવ્યું છે, જેમાં હું મોક ટેસ્ટ ઉપર બહુ ફોકસ નહીં કરતી, ભલે 5 દેવાય કે 10 દેવાય. પહેલો ફોકસ કરજે કન્સેપ્ટ ઉપર. કન્સેપ્ટ બધા ક્લિયર થઈ જશે ને પછી મોક ટેસ્ટમાં મજા જ આવશે. બસ હવે બધા ડાઉટ ક્લિયર થઈ ગયા. તો હવે કોન્ફિડન્ટલી તૈયારી કરવા માંડો.